ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, પાર્થ નોલેજ ઇન્સ્ટિટ્યૂટ અને સમર્પણ ટેકનો સ્કૂલની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પોયમ નંબર 1 ધ રિવર કાવ્ય આપણે આજે ભણશું. પોયમ કાવ્યની અંદર સૌથી પહેલાં આપણે સ્પેલિંગની ચર્ચા કરી લઈએ. સ્પેલિંગની ડિટેલ જોઈએ. તો અહીંયા તમને જે પેજ દેખાય છે એ સ્પેલિંગનું છે. દરેક વિદ્યાર્થીએ સ્પેલિંગ પોતાની બુકની અંદર પ્રેક્ટિસ કરવી કે જેના લીધે સ્પેલિંગ ભૂલાઈ ન જાય અને ભાષાંતર કરવામાં સરળતા રહે. સ્પેલિંગની અંદર પહેલો સ્પેલિંગ છે ટુ સ્પાર્કલ, એટલે કે ચમકવું. બીજો સ્પેલિંગ છે પેબલ, એટલે કાંકરા અથવા તો કાંકરો. ફોલિએજ એટલે કે પાંદડા. ગ્લેન્સ એટલે જોવું. સ્વેલ એટલે મોટું થવું, વધવું અથવા તો ઉછળવું. ટુ રશ એટલે કે દોડવું. રફ એટલે કે ખાડા ટેકરા વાળું. સ્મૂથ એટલે ખાડા ટેકરા વિનાનું અથવા તો સમતલ. ટુ બ્રોલ એટલે કે ખડખડ વહેવું. ટુ લીપ એટલે કૂદવું. રોક એટલે કે પથ્થરો અથવા તો ખડક. બેંક એટલે કે કિનારો અથવા તો કાંઠો. ટુ સ્વીપ એટલે ઝડપથી પસાર થવું. ઇમ્પેચ્યુઅસ એટલે કે અવિચારીપણે વર્તવું અથવા તો ઉન્મત. યુથ એટલે કે યુવાન અથવા તો યૌવન અવસ્થા. બ્રીમિંગ ભરેલું અથવા તો છલકતું. બ્રોડ એટલે પહોળું અથવા તો વિશાળ. ડીપ એટલે કે ઊંડું. સ્ટીલ એટલે કે ગતિ વિનાનું અથવા તો શાંત અથવા તો સ્થિર. સીમ એટલે લાગવું. મોશન એટલે કે ગતિમાં. ટેન્ડ અમુક દિશામાં જવું. ઓનવર્ડ એટલે કે આગળ. ઓશન એટલે કે સમુદ્ર. મોર્ટલ એટલે કે માણસ. પ્રાઇમ શ્રેષ્ઠ સમય અથવા તો શ્રેષ્ઠ ભાગ. હેડલોંગ એકદમ ઉતાવળથી કરેલું અથવા તો વગર વિચાર્યું. ડેશ ઇન્ટુ માં ઘસી જવું. હેથ એટલે કે હોવું. શાઉન દોરી નાખીને દરિયાની ઊંડાઈ માપવી. સેઇલ એટલે કે દરિયાનો પ્રવાસ. રાઉન્ડ એટલે કે વાળવું અથવા તો પૂર્ણ કરવું. એટર્નિટી અનંતકાળ અથવા તો શાશ્વતી. ફરીથી આપણે આ હતી સ્પેલિંગની વાત, અને હવે આપણે ફરીવાર કાવ્યની ચર્ચા કરશું. કાવ્યના ભાષાંતર ઉપર આપણે આગળ વધીએ.
સ્પેલિંગનું શક્ય હોય તો એકાદ બે વખત વાંચી અને પછી સ્પેલિંગની પ્રેક્ટિસ કરવી, કે જેના લીધે તમને સ્પેલિંગ યાદ રહી જાય વ્યવસ્થિત અને કોઈ સ્પેલિંગ ભૂલાય. તો પંક્તિઓ આપણે ભાષાંતરમાં લઈએ. રિવર રિવર, લિટલ રિવર. નદી નદી, આ તો ઝલકતી નદી છે. બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે. સ્પાર્કલ એટલે કે ચમકવું, વે એટલે કે માર્ગમાં, રસ્તામાં. વિશાળ અને ઊંડી અને સમયની જેમ સ્થિર ચાલતી હોય એવી ચમકતી નદી દેખાય છે. અથવા તો બીજી પણ રીતે આપણે ભાષાંતર કરી શકીએ કે તેના માર્ગ પર કેટલી તેજસ્વીતાથી ચમકે છે, ચમકતી ચમકતી વહેતી જાય છે. ઓવર ધ યલો પેબલ્સ ડાન્સ. પીળા કાંકરાઓ ઉપર નૃત્ય કરતી કરતી કેવી વહેતી જાય છે. થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિએજ ગ્લાન્સિંગ. ફૂલો અને વનસ્પતિના પાંદડાઓ ને જોતી જોતી એમાંથી પસાર થઈને કેવી સરસ રીતના વહેતી જાય છે. લાઈક અ ચાઇલ્ડ એટ પ્લે. જાણે કે કોઈ બાળક રમતું હોય એ રીતના રમતી રમતી કેવી વહેતી જાય છે, ઉછળતી ઉછળતી. એટલે કે બાળકની જેમ રમતિયાળ દેખાય છે, એનો સ્વભાવ એકદમ રમતિયાળ હોય એ રીતના વહેતી જાય છે. એટલે આપણને આ પંક્તિની અંદર બાળ અવસ્થાની વાત કરેલી છે. કવિએ વાત કરેલી છે કે નદીનું પણ આ એ બાળ સ્વરૂપ છે. ફરીથી આપણે આ જે પંક્તિ છે એનું આપણે ભાષાંતર કરીએ. રિવર રિવર, લિટલ રિવર. નદી નદી, કેવી નાનકડી એવી નદી છે. બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે. કેવી આનંદથી ચમકતી ચમકતી તેના માર્ગમાં વહેતી જાય છે. ઓવર ધ યલો પેબલ્સ ડાન્સે. પીળા કાંકરાઓ ઉપર નાચતી કૂદતી કેવી વહેતી જાય છે. થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિએજ ગ્લાન્સિંગ. ફૂલો અને પાંદડાઓમાંથી જોતી જોતી કેવી વહેતી જાય છે. લાઈક અ ચાઇલ્ડ એટ પ્લે. જાણે કે રમતિયાળ કોઈ બાળક હોય એવા સ્વભાવથી કેવી વહેતી જાય છે. તો આ હતી પહેલી પંક્તિનું ભાષાંતર. કોઈ વિદ્યાર્થીને ખ્યાલ ન આવ્યો હોય તો ફરીથી પંક્તિઓનું વ્યવસ્થિત ભાષાંતર સમજી લઈએ. અહીંયા તમને પ્રશ્નો પણ પૂછાય પેરેગ્રાફવાળા, એટલે એ બાબતે આપણે ધ્યાન રાખવું. એક્સરસાઇઝની અંદર આપણે પેરેગ્રાફના પ્રશ્નો સોલ્વ કરશું. આગળની પંક્તિઓમાં વધીએ. રિવર રિવર, સ્વિલિંગ રિવર. નદી નદી, કેવી ઉછળતી નદી દેખાય છે. ઓન યોર રસ થ્રુ રફ એન્ડ સ્મૂથ. ખાડા ટેકરાવાળાઓ રસ્તા હોય કે પછી સમતલ રસ્તા હોય, તે તો દોડતી જ જાય છે. લાઉડર, ફાસ્ટર, બ્રોલિંગ, લીપિંગ ઓવર રોક્સ,
બાય રોઝ બેંગ સ્વીપિંગ, મોટા મોટા અવાજ સાથે વહેતી હોય, ક્યારેક ક્યારેક ઝડપથી વહે છે, ક્યારેક ક્યારેક ખડખડ પાણીના વહેતા અવાજ સાથે વહે છે, તો ક્યારેક તો કૂદતી કૂદતી વહે છે. ઓવર રોક્સ, પથરાઓ પરથી ક્યારેક વહે છે, ક્યારેક કાંઠાઓ પરના ગુલાબના છોડની પાસેથી ઝડપથી દોડતી દોડતી વહેતી હોય એવી દેખાય છે. આ તો નદી છે, તે ગમે ત્યાંથી તેનું પાણી પસાર થઈને નીકળતી જતી હોય છે. લાઈક ઇમ્પેચ્યુઅસ યુ, જાણે કે યુવાન અવસ્થાની અંદર દોડતી જતી નદી હોય એવું દેખાય છે. બાળ અવસ્થાની અંદર આપણે ધીમે ધીમે ચાલતા હોય, આપણને બહુ ખ્યાલ ન હોય એટલા માટે બાળ અવસ્થાની અંદર આપણે એ પ્રમાણે વર્તન કરતા હોય, પણ અત્યારે યુવાન અવસ્થામાં હોય તો યુવાન અવસ્થાની વાત કરી કવિએ, કે યુવાન અવસ્થાની અંદર શું હોય. ફરીથી આપણે ભાષાંતર કરીએ. રિવર રિવર સ્વિલિંગ રિવર, નદી નદી આ તો ઉછળતી નદી છે. ઓન યોરસ થ્રુ રફ એન્ડ સ્મૂથ, ખાડા ટેકરાવાળો રસ્તો હોય કે પછી સમતલ રસ્તા હોય, તે તો તેના માર્ગમાં દોડતી જ જાય છે. લાઉડર ફાસ્ટર બ્રોલિંગ લીપિંગ, ક્યારેક મોટા મોટા અવાજ કરતી વહે છે તો ક્યારેક ઝડપથી વહેતી હોય એવી રીતના દેખાય છે, તો ક્યારેક એનું પાણી ખડખડ અવાજ કરતું વહેતું હોય, ક્યારેક તે કૂદતી કૂદતી વહેતી હોય એવી અવસ્થામાં દેખાય છે. ઓવર રોક્સ બાય રોઝ બેંક સ્વીપિંગ, ક્યારેક તેના માર્ગની અંદર પથરાઓ આવે તો પણ તે વહેતી જ જાય છે. ક્યારેક ક્યારેક કાંઠાઓ ઉપરના ગુલાબના છોડ છે એની બાજુમાંથી ઝડપથી પસાર થઈને વહેતી હોય એવી અવસ્થામાં તે વહે છે. લાઈક ઇમ્પેચ્યુઅસ યુથ, જાણે કે યુવાન અવસ્થામાં આ નદી દોડતી જતી હોય એવી દેખાય છે. યુવાન અવસ્થાની અંદર આપણે દોડ્યા જ જતા હોય છીએ, ક્યારેક ઝડપથી દોડતા હોય, ક્યારેક આપણે કૂદતા કૂદતા હોય એવી અવસ્થાની અંદર કવિએ વાત કરેલી છે કે નદીઓની અંદર પણ આવી જ એક અવસ્થાઓ આવતી હોય છે. તો પહેલી અને બીજી પંક્તિનું આપણે ભાષાંતર કર્યું, સરળ છે, દરેક વિદ્યાર્થીએ સ્પેલિંગ ઉપર ભાર રાખવો. આ કાવ્ય પ્રકારે ભાષાંતર હોય એટલે આની અંદર ઘણા બધા શબ્દો આપણે એડ કરી શકીએ અને આપણે ભાષાંતર કરી શકીએ કે જેના લીધે વ્યવસ્થિત ભાષાંતર આપણે સમજાય, એટલા માટે આપણે કાવ્યની રીતે કાવ્યના ભાષાંતરો કરતા હોય છે. તો દરેક વિદ્યાર્થીએ આ બે પંક્તિઓનું ભાષાંતર એક વખત પોતાની જાતે પણ પોતે કરી શકે એ રીતના પ્રયત્ન કરવાનો, અને નો ખ્યાલ આવે તો ફરીથી પાછો વિડીયો એકવાર ચેક કરી લેવાનો. આગળની લીટીઓનું ભાષાંતર આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર રાખશું. દરેક વિદ્યાર્થીનો આભાર.